नमस्कार विद्यार्थी मित्रों, चाइल्ड हेल्थ नर्सिंगमां आपणे घणा बधा लेक्चर जोया। कुल आगळना 14 लेक्चर। जे लोकोए चाइल्ड हेल्थ नर्सिंगना लेक्चरनो वीडियो न जोयो होय ते अवश्य फरी एक नंबरथी चालू करजो, जेथी करी अने सीरीज जळवाई रहे। चाइल्ड हेल्थ नर्सिंगमां आपणे आगळ जोईए यूनिट नंबर 4। અને શરૂઆતમાં આપણે જોયા વીપીડી, વેક્સિન પ્રિવેન્ટેબલ ડિઝીઝ વિશે થોડી માહિતી મેળવી, ઇમ્યુનાઇઝેશન શેડ્યુલ વિશે થોડી માહિતી મેળવી, ત્યાર પછી હવે જોઈએ રોગો અને તેની સારવાર। તો ખૂબ સામાન્ય રોગ અને નાના બાળકોમાં થતો રોગ અને જેનાથી મૃત્યુનું પ્રમાણ ઘણું બધું વધારે હોય તેવું છે ડાયરિયા, ઝાડા। ડાયરિયાના કારણે બાળકોના મૃત્યુનું પ્રમાણ ઘણું જ વધારે છે। હાલમાં ખૂબ સારી જાગૃતિ, પીવાના પાણીની ચોખ્ખાઈ અને સારી સારવારના લીધે ડાયરિયાથી થતા મૃત્યુનું પ્રમાણ ઘટ્યું છે। લગભગ 4 બાળકોમાંથી તથા હોય ઝાડા થતા હોય તો તેમાંથી 1 બાળકનું કારણ ઝાડાના થતા ડિહાઈડ્રેશનના કારણે હોય, પરંતુ બાળકોના સર્વાંગી સારવાર એટલે કે ઇન્ટિગ્રેટેડ મેનેજમેન્ટ ઓફ ન્યુનેટલ એન્ડ ચાઇલ્ડહુડ ઇલનેસ એટલે કે IMNCI સ્ટ્રેટેજી મુજબ બાળકોની વહેલાસર સારવાર કરી, ઓળખ કરી અને શક્ય હોય ત્યાં સુધી જરૂર પડે તો ઘરે બેઠા સારવાર આપી અને બાળકને બચાવી શકાય, બાળકને વહેલાસર નિદાન કરી અને તાત્કાલિક રિફર પણ કરી શકાય। અને આ આપણે સંપૂર્ણપણે IMNCI ગાઈડલાઈન મુજબ સારવાર આપવાથી બાળ મૃત્યુ દર નીચો લાવી શકાય। તો ચાલો જોઈએ ઝાડા એટલે શું। ડાયરિયા તો માત્ર સ્તનપાન કરતું હોય તેવું બાળક એટલે કે 6 મહિનાથી નાનું બાળક હોય કે જે માત્ર ને માત્ર સ્તનપાન કરતું હોય તેવું બાળક, વારંવાર થોડો થોડો ઝાડો કરવાની એટલે કે ચરક પરક કરવાની ટેવ હોય, પણ ઝાડો પાણી જેવો હોતો નથી, તો આને આપણે ઝાડાની બીમારી કહેશું નહીં, આને આપણે ડાયરિયા કહેશું નહીં। કારણ કે જેટલી વખત બ્રેસ્ટ ફીડિંગ લે એટલી વખત બાળક થોડો ઝાડો કરે, ચરક પરક કરે। પણ ઝાડા કોને કહેવાય તો હંમેશ કરતા ઝાડામાં ફેરફાર થયો હોય, વધુ વખત થતા હોય, પાણી જેવા પાતળા હોય અને તેના ગુણધર્મ અને બંધારણમાં ફેરફાર જોવા મળે ત્યારે આપણે એને ઝાડા કહેશું। જ્યારે ગુણધર્મ અને બંધારણ એટલે પાણી જેવા પાતળા હોય, ઘણી વખત વાસ આવતી હોય, તો આવી વખતે જ્યારે વધુ વખત થાય તો એને આપણે ઝાડા કહેશું। ધ કોઝિસ ઓફ ડાયરિયા, ઝાડા થવાના કારણો, તો ખૂબ સામાન્ય પ્રશ્ન છે, ઝાડા થવાના કારણો જણાવો। તો દૂષિત પાણી, કોન્ટામિનેટેડ ફૂડ, કોન્ટામિનેટેડ વોટર, કોન્ટામિનેટેડ ખોરાક, દૂષિત ખોરાક, કુપોષણ, માલ ન્યુટ્રિશન હોય તો બાળકની પાચન શક્તિ, ડાયજેસ્ટિવ સિસ્ટમ કામ કરતી નથી અને જેવું ખાય એવું તરત જ ઝાડા થઈ જાય, તો માલ ન્યુટ્રિશન, ફૂડ પોઈઝનિંગ, ઝેરી ખોરાક, ગંદા વાસણનો ઉપયોગ, યુઝ ડર્ટી યુટેન્સિલ, બેક્ટેરિયલ ઇન્ફેક્શન, કોઈ પણ ઇન્ફેક્શન હોય, કોઈને ઝાડા હોય અને બરાબર પ્રોપર હેન્ડ વોશિંગ ન કર્યું હોય, હાઇજેનિક કન્ડિશન ન જાળવી હોય તો પણ ઝાડા થઈ શકે, શારીરિક સ્વચ્છતાનો અભાવ, લેક ઓફ પર્સનલ હાઇજીન, તો આ બધા ઝાડા થવાના વાસી ખોરાક છે, દૂષિત ખોરાક છે, ખુલ્લો ખોરાક છે, માખીનું વધારે ઉપદ્રવ છે, ધૂળ વધુ ઉડતી હોય, તો આ બધા જે કારણો છે એ ઝાડાના છે। ઝાડાના પ્રકાર, તો ઝાડાના પ્રકારમાં ઝાડાના પ્રકાર સાથે આપણે ડિહાઈડ્રેશન, ડાયરિયા અને ડિહાઈડ્રેશનના ટાઈપ્સ આપણે લેવા જોઈએ। તો ડાયરિયા એન્ડ ડિહાઈડ્રેશન, ટાઈપ્સ ઓફ ડાયરિયા એન્ડ ડિહાઈડ્રેશન, ઝાડા સાથે અતિશય નિર્જલન જેને કહેવાય ડાયરિયા વિથ સિવિયર ડિહાઈડ્રેશન, નિર્જલન એટલે ડિહાઈડ્રેશન, શરીરમાંથી પાણી ઓછું થવું, ઝાડા સાથે સાધારણ નિર્જલન એટલે ડાયરિયા વિથ માઇલ્ડ ડિહાઈડ્રેશન, ઝાડા સાથે નિર્જલન ન હોવું, ઘણી વખત માત્ર ડાયરિયા જ હોય પરંતુ વારંવાર પાણી પીવડાવવાથી એને ડિહાઈડ્રેશન ન થાય, તો ડિહાઈડ્રેશન વિથ નો સોરી ડાયરિયા વિથ નો ડિહાઈડ્રેશન, સખત અને સતત ઝાડા, એક્યુટ એન્ડ પર્સિસ્ટન્ટ ડાયરિયા, ઘણી વખત બાળકને સખત અને સતત ઝાડા જો 14 દિવસ હોય અને ઝાડામાં
બ્લડ આવતું હોય તો એને મરડો પણ કહી શકાય આવું બાળક છે એ આપણે IMNCIમાં જોશું લાલ વર્ગીકરણમાં આવે અને આવા બાળકને આપણે તાત્કાલિક હોસ્પિટલે મોકલવું પડે. તો ડાયરિયાના ચિહ્નો લક્ષણો જોઈએ અને ઘણી વખત પરીક્ષામાં આપણને પૂછ્યા છે કે કોઝ સાઇન સિમ્પટમ ઓફ ડાયરિયા. તો ડાયરિયાના ચિહ્નો લક્ષણોમાં પાણી જેવા પાતળા પુષ્કળ ઝાડા થાય, અંદર ઉતરેલા ડોળા, બાળકની આઈ સંકણ થઈ જાય, ડોળા અંદર ઉતરી જાય, ખૂબ જ તરસ લાગે, પોલિપેપ્સિયા, બાળક બેચેન કે ચીડિયાપણું જણાય, ઇરિટેટિવ જણાય, મોં અને જીભ સુકાઈ જાય, ડ્રાયનેસ ઓફ ધ માઉથ, પેશાબ ઓછો થાય, યુરિન આઉટપુટ ઓછો થાય, શ્વાસોશ્વાસ ઝડપી થઈ જાય, ફાસ્ટ રેસ્પિરેશન થાય, બાળક ઢીલું જણાય, ઘણી વખત બાળક બેભાન પણ થઈ જાય, ચામડી પર ચીમટો ભરતા કડતલી જોવા મળે. આપણે જ્યારે એબડોમિન અને ચેસ્ટની વચ્ચે જ્યારે આમ ચામડી પર ચીમટો ભરીએ વચ્ચેની લાઇનમાં, એક્ઝિલરી લાઇનમાં, તો ચીમટો ભરતી વખતે ચામડી મૂળ સ્થિતિમાં આવતા વાર લાગે અને એને આપણે કહેશું ચામડી પર કડતલી પડવી, રિંકલ્સ ઓન સ્કિન. તો આ રીતે આપણે ઝાડાનું નિદાન પણ કરી શકીએ અને ઝાડાના લક્ષણો પણ ગણાય. ઝાડાના ચિહ્નો લક્ષણો પ્રમાણે તેનું વર્ગીકરણ IMNCIની ગાઈડલાઈન મુજબ અહીં વર્ગીકરણ આપેલ છે. કોઈ બાળક આપણી પાસે જ્યારે માતા ફરિયાદ લઈને આવે કે મારા બાળકને ઝાડા થયેલ છે, ત્યારે આપણે બાળકનું શું નિરીક્ષણ કરીએ, આ નિરીક્ષણના આધારે આપણું વર્ગીકરણ એટલે આપણું ડાયગ્નોસિસ, નર્સિસ ડાયગ્નોસિસ શું કરીએ અને આવા બાળકને આપણે શું સારવાર આપીએ. લક્ષણો છે, અહીં ચાર લક્ષણો આપેલ છે, એમાંથી કોઈ પણ બે લક્ષણો હાજર હોય તો એવા બાળકને આપણે અતિશય નિર્જલનમાં મૂકશું અને આવા બાળકને આપણે તાત્કાલિક દવાખાને મોકલશું. દવાખાને મોકલતી વખતે રસ્તામાં ORS થોડા થોડા પ્રમાણમાં પીવડાવવાનું આપણે માતાને કહેશું. તો ચાલો જોઈએ કે કયા ચાર લક્ષણો હોય. તો એ ઝાડાના લક્ષણો છે અને એમાંથી બે લક્ષણો હાજર હોય તો અતિશય નિર્જલન કહી શકાય. બાળક ઢીલું અને બેભાન હોય, બાળકના અંદર ઉતરેલા ડોળા હોય, બાળક પી જ શકે નહીં અથવા તો ખૂબ ઓછું પીવે, આપણે ગ્લાસ આપીએ પાણીનું તો બધું પાણી બહાર કાઢે અથવા તો પીવે જ નહીં, ચીમટો ભર્યા બાદ ચામડી મૂળ સ્થિતિમાં આવતા વાર લાગે, ખૂબ જ ધીમે ધીમે, એટલે કે 2 સેકન્ડ કરતાં પણ વધુ સમય, એટલે આપણે ચામડી ઉપર જ્યારે ચીમટો ભરીએ ત્યારે આપણે 2001-2002 એમ બોલીએ અને જો ચામડી પોતાની મૂળ સ્થિતિમાં પાછી ન જાય તો એનો મતલબ એવો કે બહુ ધીમેથી જાય છે, બરાબર. તો આવા જો લક્ષણો હોય અને આમાંના 2 જ લક્ષણો કોઈ પણ હાજર હોય તો આપણે એનું નિદાન કરશું ઝાડા સાથે અતિશય નિર્જલન. અને આવી વખતે આપણે એની શું કરશું, તો આવું બાળક લાલ વર્ગીકરણમાં આવે અને લાલ વર્ગીકરણમાં આવતા બાળકને તાત્કાલિક હોસ્પિટલે મોકલવું જોઈએ. બાળકને હોસ્પિટલમાં મોકલતી વખતે મારા ખ્યાલથી 2-3 કલાક 4 કલાક હોઈ જાય, તો આવી વખતે માતાને ORS બનાવવું જોઈએ, રસ્તામાં ORS આપતું જવું જોઈએ. બાળકને હૂંફાળું રાખવા માટેની સમજણ આપવી જોઈએ અને તાત્કાલિક હોસ્પિટલ જવું જોઈએ. તો આ હતું ઝાડા સાથે અતિશય નિર્જલનનું વર્ગીકરણ. ત્યાર પછી એવી જ રીતે બીજું ડાયગ્નોસિસ આવે કે કોઈ બાળક આપણી પાસે આવે અને બાળકમાં આપણે 4 લક્ષણો જોવાના છે, એમાંના 2 લક્ષણો હાજર હોય કે બાળક બેચેન હોય અને ચીડિયું હોય, પહેલામાં ઢીલું અને બેભાન હતું, અતિશય હતું તો સાધારણમાં બેચેન અને ચીડિયું હોય, અંદર ઉતરેલા ડોળા હોય, બાળક તરસ ઝડપથી પીવે અથવા તરસ્યું હોય, પહેલામાં બાળક પીતું જ નહોતું, આમાં બાળક ઝડપથી પીવે તરસ્યું હોય, ચીમટો ભર્યા બાદ મૂળ સ્થિતિમાં થોડું ધીમેથી આવે, 2001-2002 બોલી લેતા આવી જાય, તો આવા 4 લક્ષણોમાંથી કોઈ પણ 2 લક્ષણો હોય તો આવા બાળકનું આપણે નર્સિંગ ડાયગ્નોસિસ એટલે કે વર્ગીકરણ કરીએ ઝાડા સાથે સાધારણ નિર્જલન, માઇલ્ડ ડિહાઈડ્રેશન, ડાયરિયા વિથ માઇલ્ડ ડિહાઈડ્રેશન. તો આવા બાળકની શું સારવાર કરશું, તો આવું બાળક છે એ પીડા વર્ગીકરણમાં આવે,
અને જ્યારે બાળક પીડા વર્ગીકરણમાં આવે ત્યારે એની સારવાર હેલ્થ વર્કરે કરવાની હોય. લાલ વર્ગીકરણમાં IMNCની ગાઈડલાઇન મુજબ લાલ વર્ગીકરણમાં આવતા બાળકને રિફર કરવાનું હોય. યલો વર્ગીકરણ એટલે કે પીડા વર્ગીકરણમાં આવતા બાળકને આપણે આપણી પાસે રાખી અને સારવાર કરવાની હોય. પ્રવાહી ખોરાક આપવો, જો બાળક 6 માસ ઉપરનું હોય તો ORSનું દ્રાવણ ઉંમર મુજબ આપવું, સારું ન થાય તો 2 દિવસ સુધી બતાવવું. બરાબર, તો આપણી દેખરેખ હેઠળ આવા બાળકને સારવાર આપવી. ત્યાર પછી આગળ સાધારણ કે અતિશય નિર્જલનના કોઈ પણ જાતના લક્ષણો જોવા મળતા ન હોય, સાધારણ અને અતિશય નિર્જલનના કોઈ પણ લક્ષણો જોવા ન મળતા હોય, એનો મતલબ એવો થયો કે બાળક ઢીલું પણ ન હોય, બાળક બેચેન પણ ન હોય, બાળક ચીડિયું પણ ન હોય, બાળક બેભાન પણ ન હોય, ડોળા પણ અંદર ન ઉતરી ગયા હોય, ચીમટો ભર્યા બાદ ચામડી મૂળ સ્થિતિમાં આવતા વાર ન લાગતી હોય, પણ ડાયેરિયા હોય, ઝાડા હોય, સાધારણ નિર્જલન કે અતિશય નિર્જલનના કોઈ લક્ષણ હોય નહીં, તો આવું બાળક છે એ લીલા વર્ગીકરણમાં આવે. અને લીલો વર્ગીકરણ એટલે કે લીલો કલર એટલે માતાનો કલર, જે માતાને આપણે ઘરગથ્થુ સારવારની સંભાળના મુદ્દાઓ આપીએ અને એ એનું ધ્યાન રાખે. ઘેર પ્રવાહી અને ખોરાક આપવાની, સ્વચ્છતા જાળવવાની, બોટલ ફીડિંગનો ઉપયોગ કરવાનો નહીં, બહારની કોઈ પણ વસ્તુ આપવાની નહીં. બરાબર, તો અને ફરી પાછું બતાવી જવાનું. તો આને કહેવાય લાલ, પીળું અને લીલું વર્ગીકરણ. જો અતિશય નિર્જલન હોય તો લાલ વર્ગીકરણ હોય, બાળકને હોસ્પિટલે મૂકવાનું હોય. સાધારણ નિર્જલન હોય તો બાળકને આપણી પાસે રાખવાનું હોય, પીળું વર્ગીકરણ હોય. અને નિર્જલનના કોઈ પણ લક્ષણો ન જણાતા હોય તો બાળક લીલા વર્ગીકરણમાં આવે. અને એવા બાળકને આપણે માતાને સમજણ આપવાની હોય કે ઘરગથ્થુ પ્રવાહી, નાળિયેર પાણી, ભાતનું ઓસામણ, બરાબર, આવી વસ્તુ આપણે આપવાની હોય જેથી કરીને બાળકને સારું થઈ જાય. ત્યાર પછી આગળ છે 14 દિવસથી વધુ સમયથી ઝાડા હોય તો આપણે એને સખત અને સતત ઝાડા કહેશું. તો આ પણ નાના બાળકમાં જ્યારે આટલા બધા ઝાડા હોય ત્યારે એ પણ લાલ વર્ગીકરણમાં આવે અને એને લાલ વર્ગીકરણમાં આવા બાળકને તાત્કાલિક દવાખાને મોકલવું જોઈએ. તો આ પણ યાદ રાખવાનું છે કે ઝાડાની બીમારી હોય અને 14 દિવસથી વધુ હોય તો એવું બાળક લાલ વર્ગીકરણમાં આવે અને આપણે તાત્કાલિક હોસ્પિટલે મોકલવું જોઈએ. બરાબર, તો આ પણ લાલ વર્ગીકરણમાં આવે. ઝાડામાં લોહી પડતું હોય, એનો મતલબ મરડો હોય, તો આવા બાળક પણ લાલ વર્ગીકરણમાં આવશે અને આવા બાળકને પણ આપણે તાત્કાલિક હોસ્પિટલ મોકલવું પડે. તો અહીં IMNCની ગાઈડલાઇન પણ થોડી આપણે જોઈ કે જે બાળકમાં અતિશય નિર્જલનના લક્ષણો જણાતા હોય, એટલે કે 4 લક્ષણોમાંથી 2 લક્ષણો હાજર હોય, તેવું બાળક લાલ વર્ગીકરણમાં આવશે અને આવા બાળકને આપણે તાત્કાલિક હોસ્પિટલે મોકલવું જોઈએ. બરાબર, આવા બાળકને આપણે તાત્કાલિક હોસ્પિટલે મોકલવું જોઈએ. ત્યાર પછી આવે સામાન્ય સાધારણ નિર્જલન હોય, તો જ્યારે સાધારણ નિર્જલન હોય તો આવા બાળકને આપણે આપણી પાસે રાખી અને સારવાર આપવાની હોય છે. અને આવું બાળક જે છે તે પીળા વર્ગીકરણમાં આવે છે. પીળો વર્ગીકરણ એટલે પીળો કલર એટલે વર્કરનો કલર કહેવાય, અને જેમાં આપણે સારવાર આપવાની હોય, પ્રવાહી ખોરાક, ORSનું દ્રાવણ, અને સારું ન થાય તો ફરીને 2 દિવસ પછી બતાવી જવાનું. સાધારણ નિર્જલન કે અતિશય નિર્જલનના કોઈ પણ જાતના લક્ષણો જણાતા ન હોય તેવા બાળકને આપણે માતા ઘરે જ રાખી શકે, માતાને માત્ર ઘરગથ્થુ ઉપચારની સમજણ આપવી જોઈએ. તો આવું બાળક છે એ લીલા વર્ગીકરણમાં આવે અને ગ્રીન કલર એ માતાનો કલર છે, અને આપણે એમને ઘરગથ્થુ સારવાર આપીને સાજા કરી શકાય. ત્યાર પછી જો બાળકને 14 દિવસથી સતત સખત ઝાડા હોય તો આવું બાળક પણ લાલ વર્ગીકરણમાં આવે અને આવા બાળકને આપણે તાત્કાલિક હોસ્પિટલે મોકલવું જોઈએ. બરાબર, તો આ પણ લાલ વર્ગીકરણમાં જ આવશે. ઝાડામાં લોહી પડતું હોય તેવું બાળકને મરડો હોય અને આવું બાળક પણ લાલ વર્ગીકરણમાં આવે.
સાધારણ નિર્જલનની આપણે જ્યારે ઘરગથ્થુ સારવાર કરવાની હોય, ઘરે બેઠા ઓઆરએસની સારવાર કરવાની હોય ત્યારે કેવી રીતે કરી શકાય? તો ઉંમર પ્રમાણે આપણે એને ઓઆરએસનું દ્રાવણ આપવાનું હોય. જો બાળકની ઉંમર બને ત્યાં સુધી જો વજન થતું હોય તો વજનના આધારે જ સારવાર આપવાની હોય. 6 કિલોગ્રામ કરતાં ઓછું વજન હોય, ઉંમર 4 મહિના હોય, વજન 6 કિલોગ્રામ કરતાં ઓછું હોય તો તેવા બાળકને 200 થી 400 ml એટલે કે 2 પ્યાલી ઓઆરએસની આપવી પડે. 4 મહિનાથી 12 મહિનાની ઉંમરનું બાળક હોય અને વજન 6 કિલોગ્રામથી 10 કિલોગ્રામ હોય તો આવા બાળકને 400 થી 700 ml ઓઆરએસ એટલે કે 3 ગ્લાસ પીવા જોઈએ. 12 મહિનાથી 5 વર્ષની ઉંમરનું બાળક હોય અને વજન 10 થી 12 કિલોગ્રામ હોય તો 700 થી 900 ml જેટલું ઓઆરએસ આપવું જોઈએ. 2 વર્ષથી 5 વર્ષની ઉંમરનું બાળક હોય અને વજન 12 કિલોથી 19 કિલોગ્રામ હોય તો 900 થી 400 ml ઓઆરએસ આપવું જોઈએ એટલે કે 7 ગ્લાસ જેટલું 24 કલાકમાં ઓઆરએસ આપવું જોઈએ. પણ આપણે ખાસ યાદ રાખવાનું છે કે કોઈ પણ બાળક હોય તો તેના વજનના 75 ગણા કરીએ તેટલા પ્રમાણમાં આપણે આશરે પ્રવાહી આપવાનું છે. જ્યારે આપણી પાસે વજન હોય અને બાળકના વજનના 75 ગણા જે વજન ગુણ્યા 75 75 કરીએ તો આપણને ખ્યાલ આવી જાય કે આપણે આ બાળકને આટલું ઓઆરએસ આપવાની જરૂર પડશે. બરાબર, તો અહીં 10 મહિનાનું બાળક છે, 10 મહિના ગુણ્યા 75 આશરે 750 ml જેટલું દ્રાવણ આપવું જોઈએ. ખાલી જગ્યામાં ઘણી વખત પૂછાય કે બાળકનું વજન 5 કિલોગ્રામ હોય તો આવા બાળકને આશરે ખાલી જગ્યા ઓઆરએસ ખાલી જગ્યા ml જેટલું ઓઆરએસ આપવું જોઈએ. બરાબર, તો 5 કિલોગ્રામ વજન હોય તો 75 ગુણ્યા 5 એટલે અહીં આવશે 375. ઓકે, સારવાર. જો બાળક વધારે ઓઆરએસ દ્રાવણ લઈ શકતું હોય તો આપો. સ્તનપાર પર ન હોય તેવા 6 માસના બાળકને 100 થી 200 ml ચોખ્ખું પાણી પણ આપી શકાય. ઓઆરએસ દ્રાવણ આપવાની વાત અને રીત સમજાવો. બાળકને ઘૂંટડે ઘૂંટડે પી શકતું હોય તો 1-2 મિનિટમાં ધીમે ધીમે પ્રવાહી આપો. ઓઆરએસ દ્રાવણ બાળકને ઉલટી કરી નાખે તો 10 મિનિટ સુધી રાહ જુઓ અને ધીમે ધીમે ઓઆરએસ આપવાની શરૂઆત કરો. સ્તનપાન પર હોય તેવા બાળકને સ્તનપાન ચાલુ રાખવું એટલે બ્રેસ્ટ ફીડિંગ વાળા બાળકને બ્રેસ્ટ ફીડિંગ ચાલુ રાખવા માટેની સૂચના આપવાની. અને ફરી જો આપણી પાસે જ બાળક હોય તો 4 કલાક બાદ તપાસ કરવાની નિર્જલનની, ફરીને પાછી ડિહાઇડ્રેશન માટેની તપાસ કરવાની. જરૂર જણાય તો ઓઆરએસનું દ્રાવણ ચાલુ રાખવાનું, બાળકને ખવડાવવાની શરૂઆત કરો. સારવાર પૂરી થયા પહેલા જ જો માતાને જવાનું હોય તો માતાને ઘેર ઓઆરએસ કેવી રીતે બનાવવું તેની સમજણ આપો. 4 કલાકની સારવારમાં કેટલું ઓઆરએસનું દ્રાવણ આપવાનું છે તે સમજણ આપો. ઓઆરએસ દ્રાવણ બનાવવા માટે એક વધારે પેકેટ એટલે કે 3 પેકેટ આપણે આપવાના છે. 1 આપણે પેકેટ બનાવશું અને 2 પેકેટ માતાને સાથે આપશું. ઘેર સારવાર આપવાના 3 નિયમો સમજાવો કે ઘરગથ્થુ પ્રવાહી આપો, ધવડાવવાનું અને ખવડાવવાનું ચાલુ રાખો, ફરી બતાવવા ક્યારે આવવાનું તેની સમજણ આપો. ઝાડા સાથે નિર્જલન ન હોય તેવા બાળકની એટલે કે ઘરગથ્થુ સારવાર આપણે કરવી જોઈએ. જે બાળકને ઝાડા સાથે નિર્જલન નથી તેવી માતાને આપણે શું સમજણ આપશું? તો એવી માતાને આપણે સમજણ આપશું કે ઝાડા સાથે 3 નિયમોનું પાલન, જે ઉપર છે એ 3 નિયમો. અને આ પ્રશ્ન ઘણી વખત પૂછાય કે ઘરગથ્થુ સારવાર તમે શું સમજણ આપશો? તો માતાને કહેવાનું પ્રવાહી આપો, ફક્ત સ્તનપાન કરતા નાના બાળકોને વારંવાર અને વધુ સ્તનપાન કરાવવું, પાણી જેવા પાતળા ઝાડા થાય તો 6 માસથી નાના બાળક હોય તો તેની સાથે સાથે ઓઆરએસનું દ્રાવણ આપવું, 6 માસથી મોટા બાળકને સ્તનપાન સાથે ઓઆરએસ અને ઘરગથ્થુ પ્રવાહી આપવા. જો બાળક ફક્ત સ્તનપાન પર જ હોય તો તેવા બાળકને ઓઆરએસ ઉપરાંત નાળિયેર પાણી, યાદ રાખજો ખૂબ જ અગત્યનું છે, કઈ કઈ વસ્તુ આપી શકાય તો નાળિયેર પાણી, છાશ, લીંબુ શરબત, પાતનું ઓસામણ, દાળનું પાણી, સૂપ કે ઉકાળેલું પાણી આપી શકાય. માતાને ઘેર ઓઆરએસ કેવી રીતે બનાવવું તેની સમજણ આપો. ઓઆરએસ દ્રાવણ બનાવવા માટે વધારાનું 1 પેકેટ સાથે આપો. કેટલું ઓઆરએસ આપવું તે સમજાવો.
માતા ને સમજાવો કે કપ વડે વારંવાર ઘૂંટડે ઘૂંટડે પીવડાવું, જો ઉલટી કરી નાખે તો 10 મિનિટ સુધી રાહ જોવી, બાળકને ખવડાવવાનું ચાલુ રાખો, ફરી તપાસ કરવાની જરૂર પડે તેવા લક્ષણો માટે સમજાવો, જેમાં બાળક વધુ માંદું જણાય, પી ન શકે, સ્તનપાન ન લઈ શકે, ઝાડામાં લોહી પડવું, શ્વાસમાં તકલીફ કે તાવ આવવો, આવી વખતે તાત્કાલિક હોસ્પિટલે બતાવવા આવવું જોઈએ. સખત અને સતત ઝાડાની સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલે મોકલવું અને ઓઆરએસ ચાલુ રાખવું. મરડાની સારવાર ખાસ યાદ રાખવી, એમાં કોટ્રેમેક્સાઝોલની ગોળી આપવાની છે, તાત્કાલિક હોસ્પિટલે મોકલવાનું છે. 2 થી 5 વર્ષનું બાળક હોય તો પણ ડોક્ટર ઓર્ડર મુજબ કોટ્રેમેક્સાઝોલ અને તાત્કાલિક હોસ્પિટલે મોકલવાનું છે. આપણા માટે ખૂબ જ અગત્યનું, ઝાડાના અટકાવ માટે માતાને નીચેના પગથિયાઓ શીખવો, તો આ પ્રશ્ન આપણા માટે ખૂબ જ અગત્યનો રહેશે. કયા કયા આપણે પગથિયા શીખવાડશું, તો ચાલો શીખવાડીએ પગથિયા. પ્રથમ 6 માસ માટે ફક્ત ને ફક્ત ધાવણ જ આપવું. 6 માસ બાદ પૂરક આહાર ચાલુ કરવો. જો બાળકને પ્રથમ 6 મહિના સુધી માત્ર ને માત્ર ધાવણ આપવે તો ક્યારેય ઝાડા થવાની સંભાવના રહે નહીં. બાળકને ખવડાવતી વખતે બરાબર હાથ ધોવા, બાળકના હાથ પણ ધોવા, માતાના હાથ પણ ધોવા, બાળકનું સ્ટોલ અને યુરિન સાફ કર્યા બાદ બરાબર બેઠકનો ભાગ અને હાથ ધોવા, બાળકને ધૂળ અને માટીથી દૂર રાખવો, સમયસર રસીકરણ કરવાની સલાહ આપો, જેમાં રોટા વાયરસ વિશે પણ થોડી સમજણ આપવાની છે. રોટા વાયરસ વેક્સિન 1.5 અને 3.5 મહિને બાળકને આપો. ઓઆરએસ, તો ઓઆરએસ એ પ્રેક્ટિકલ બેઝ ઓફ વ્યૂ અને ઓઆરએસ ઘણી વખત થિયરીમાં પણ પૂછાય, ઓઆરએસ કેવી રીતે બનાવશો, તો આપણે યાદ રાખવાનું છે કે ઓઆરએસની ફોર્મ્યુલામાં શું છે. ઘણી વખત આપણને ગૌણ સેવા પસંદગીની પરીક્ષામાં ઓઆરએસ પેકેટમાં નીચેના પૈકી કયું હોતું નથી, તો આ 3 હોય, સોડિયમ ક્લોરાઇડ, પોટેશિયમ ક્લોરાઇડ અને સોડિયમ સાઇટ્રેટ, એના સિવાયનું કોઈ પણ હોય તો આપણે એ જવાબ આવે. કેટલું પ્રમાણ હોય એ પણ ઘણી વખત પૂછે, તો સોડિયમ ક્લોરાઇડ 2.6 ગ્રામ, પોટેશિયમ ક્લોરાઇડ 1.5 ગ્રામ યાદ રાખવાનું છે ખાસ, અને સોડિયમ સાઇટ્રેટ 2.9 ગ્રામ, ગ્લુકોઝ એનહાઇડ્રેટ 13.5 ગ્રામ, આમ કુલ વજન 20.5 ગ્રામ હોય. પરીક્ષાની દ્રષ્ટિએ અને પ્રેક્ટિકલની દ્રષ્ટિએ આ પણ ખૂબ મહત્વનું છે. ઓઆરએસ દ્રાવણ બનાવવાની રીત, તો સાધનો લેવા જેવા કે તપેલી, ચમચી, ગ્લાસ, 1 લિટર પાણીની બોટલ, નાની સીઝર અને ઓઆરએસ પેકેટ. સૌ પ્રથમ સાબુ પાણીથી બરાબર હાથ ધોવા, ચોખ્ખું પાણી લેવું, અહીં ક્યાંય એવું નથી લખ્યું કે ઉકાળેલું પાણી લેવું, આરો સિસ્ટમનું ચોખ્ખું પાણી લ્યો, જેથી કરીને ઓઆરએસનો સ્વાદ પણ જળવાઈ રહે. ઓઆરએસનું પેકેટ તપાસવું, ક્યાંય તૂટેલું નથી, ગાંગડી નથી કે એક્સપાયરી ડેટનું તો નથી ને. જે વાસણમાં ઓઆરએસનું દ્રાવણ બનાવવાનું હોય તે બરાબર સાફ હોવું જોઈએ. વાસણમાં ઓઆરએસનું પેકેટ ખૂણાથી સીઝર વડે કાપી બધો જ પાવડર ઠાલવો. 1 લિટર ચોખ્ખું પાણી લો, વાસણમાં ધીમે ધીમે પાણી ઉમેરતા જાઓ અને ચમચી વડે હલાવતા જાઓ, જ્યાં સુધી પાવડર ન ઓગળે, બિલકુલ કોણ રહેવા જોઈએ નહીં. બાળકને આપતા પહેલા ઓઆરએસનો સ્વાદ ચાખો, આંસુ જેવો હોવો જોઈએ, જો વધારે ખારસ કે ગડપણ લાગે તો ફેંકી દેવું અને ફરી બનાવવું. બનાવેલું દ્રાવણને માત્ર 24 કલાક સુધી જ વાપરવું, દ્રાવણ ઢાંકેલું રાખવાનું. ઘણી વખત આપણને પ્રશ્ન પરીક્ષામાં પૂછે કે એક વર્ષનું બાળક છે અને એને માત્ર 250 ml ઓઆરએસની જરૂર છે, તો કેટલું દ્રાવણ, કેટલું પ્રવાહી લેશો અને કેટલું પાવડર લેશો, આવી રીતે આપણને ઘણી વખત ગડમથલ કરવા માટે પૂછે, તો આપણો જવાબ એક જ હોવો જોઈએ કે ઓઆરએસ હંમેશા પૂરા પેકેટમાં અને 1 લિટર પાણીમાં જ બનાવવું જોઈએ, તો જ એની ગુણવત્તા જળવાય. અહીં કેટલાક પ્રશ્નો આપેલા છે, આવા પ્રશ્નો પૂછાય. ડાયરિયા એટલે શું, તેમાં થતા નિર્જલનના ચિહ્નો લક્ષણો જણાવો. આપણે જોયા ડાયરિયામાં જોવા મળતા નિર્જલનના પ્રકાર, સિવિયર ડિહાઇડ્રેશન, માઇલ્ડ ડિહાઇડ્રેશન અને નો ડિહાઇડ્રેશન. ડાયરિયામાં આપાતી ઘરગથ્થુ સારવાર જોઈ.
ઓઆરએસ એટલે ઓઆરએસ બનાવવાની રીત. તો અહીં આપણે આઈએમએનસીઆઈની ગાઈડલાઈન પણ થોડી જોઈ અને સાથે સાથે ડાયરીનું પ્રકરણ પણ જોયું. પરીક્ષા માટે ખૂબ જ અગત્યનું છે, પ્રેક્ટિકલ માટે પણ ખૂબ જ અગત્યનું છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોને નમ્ર વિનંતી છે, ખૂબ વાંચો, વિડીયો જુઓ અને તમને ગમે તો લાઇક કરશો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.